જામનગરમાં ખારવા ગિરનારી ગ્રુપ દ્વારા શિવરાત્રિએ નિર્માણ કરેલ 27 ફૂટ ઊંચા શિવલિંગે શિવ ભક્તોમાં આકર્ષણ જમાવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ શિવલિંગ દર્શનનો લાભ લીધો હતો. આ અદ્ભુત શિવલિંગ બનાવવા માટે ખારવા ગિરનારી ગ્રુપના જગદીશભાઈ જયરામભાઈ ગિરનારી, ઉમેશભાઈ જયરામભાઈ ગિરનારી, જયેશભાઈ ધામેચા, મનીષભાઈ પરમાર, રમેશભાઈ ગોસ્વામી તથા ગ્રુપના તમામ સભ્યોએ મહેનત કરી હતી.